In the rural parts of India, most pressing needs of the communities are access to quality education, good health, and clean water. As a leading global chemicals producer, Huntsman recognizes its responsibility to enhance the quality of life and economic well-being of communities around its facilities and society at large. Enhancing early childhood education in pre-primary schools, more commonly known as Anganwadis, promoting education for girls through the distribution of bicycles and home visits, empowering adolescents with life skills education and vocational training are some of the ways we are addressing these basic needs through corporate social responsibility. કંપનીએ આંગણવાડીનો માહોલ બદલી નાખ્યો છે કે રમકડા મૂકવા માટેનું રેક આપ્યું અને પ્રવૃત્તિ કરવા માટેનો બધો સામાન આપ્યો. કંપનીએ અમને દર મહિને ટ્રેનિંગ આપી કે વાર્તા કેવી રીતે કહેવી, બાળગીત બાળકોને કેવી રીતે ગવડાવવું. એટલે અમે બાળકોને એ પ્રવૃત્તિઓ 11 થી 2ના ટાઈમમાં કરાવડાવીએ છીએ. બાળકોને મજા આવે છે અને અમને મજા આવે છે. હું નાની હતી ત્યારથી જ મને ભણવાનું ખૂબ જ ગમતું, પરંતુ અમારા ગામમાં 8મી સુધી સ્કૂલ હતી, એટલે મને લાગતું કે હવે મારે બસ ખેતીનું જ કામ કરવાનું છે. મેડમો મારા ઘરે આવીને મારા મમ્મી પપ્પાને સમજાવ્યા ત્યારે મને ભણવા જવા માટે રજા આપી. કંપની તરફથી અમને આગળ ભણવા જવા માટે સાયકલ આપી અને અત્યારે હું એ સાયકલ લઈને ડભાસા ઇંગ્લિશ સ્કૂલમાં ભણવા જાઉં છું. એક દિવસ કંપનીના મેડમ આવ્યા હતા અને મારી મમ્મીને મળ્યા હતા કે પંચાયતમાં બધી કિશોરીઓ ભેગો થાય છે તો જીવન કૌશલ્ય માટે મળી. અહીં આવીને મને માહિતી મળી, તે પરથી જ મેં નક્કી કર્યું કે હું 18 વર્ષની થઈશ ત્યારે લગ્ન કરીશ. CSR team proactively engages with stakeholders, and there is a constant and open dialogue with them, seeking and welcoming their feedback to meet the specific needs of the local communities. Huntsman ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ તરફથી લુણા ગામને 5 લાખ લીટરની કેપેસિટીવાળી એક અંડરગ્રાઉન્ડ ટેન્ક બનાવી આપેલ છે. તે ટેન્કથી ચાલુ જનરેશન તેમજ આવનાર જનરેશનને પીવાના પાણી માટે ઘણો મોટો ફાયદો થાય તેમ છે. ગુજરાત વોટર બોર્ડ તરફથી જે લુણા ગામને પાણી મળતું હતું તેની સ્ટોરેજ કેપેસિટી ઘણી ઓછી હતી, માટે પાણી વેસ્ટ જતું હતું. એ આ ટેન્ક બનવાના કારણે એ પાણી હવે વેસ્ટ નહીં જાય. The larger need of being able to make life better for families around the world has helped us take initiatives in the area of clean drinking water and animal husbandry. મને વલાસન લઈ જાય. વલાસનવાળાને તબેલો મોટો જોયો. અમે 3 ભેંસો તો એમને 30 ભેંસો કર્યો. 3 ભેંસોથી અમે આવી અને અમે થર જગ્યા કરી અમારી ભેંસો માટે. મૂતરની નીક બનાવી, ભેંસોને નવડાવીએ છીએ. બેટા આવ્યા કંપનીના આભારથી અમે બધું શીખી રહ્યા છીએ. બાજુમાં ખેતરમાં હુંડ્યું હતું, મારા ખેતરમાં હુંડ્યું હતું. અમે સંગાતા ખેતરમાં છોટેલું, પણ એમનું હુંડ્યું તો બહુ મોટું થઈ ગયું અને મારું હુંડ્યું આવડું. એક દિવસ હું કંપનીમાં જવા લાગી મીટિંગ. એ મીટિંગવાળાએ અમને જીવામૃત બનાવતા શીખવાડ્યું. પહેલું મૂત્ર અને છાણને અમે કંઈ ગંતરી નહોતા લેતા, અમે ફેંકી દેતા હતા. પણ અમને આ જીવામૃત બનાવવા શીખ્યા પછી અમે આ જીવામૃત બનાવીને અમારા ખેતરમાં નાખીએ છીએ. કે મારી ડોંગેર આમ એકદમ પીળી થઈ ગયેલી, પણ મેં 2-3 વખત છાંટ્યું ને પણ મારી ડોંગેર બહુ સરસ ને લીલીછમ થઈ ગઈ. In the spirit of our vision, we see a better world.
Huntsman Baroda is helping build a better future for local communities.